टाइगर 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 ભૂલશો ને શેર કરવાનું ભૂલશો ને લાઈક કરવાનું ભૂલશો ને જય હિન્દ જય ભારત टाइगर बटूक आ यूट्यूब चैनल में मौज साहब रावण जोजीना दीकरा तरीके मन एटलो पावर हो आज दुनियानी मारी पास गमेना रही साहब एक फोन ઉપર ગમેના પ્રોગ્રામ કરવાથી મુંબઈ સુધી વિયા જાય અદાણી જે હોય સાહેબ મારો તમારો અમારો આંખનો મેળ ન હોય નો જોયા હોય પણ ફોન ઉપર વાત કરતા ને વિયા જાય પ્રોગ્રામ પૂરો થાય એ હા ટાઈગર બટુક આ YouTube ચેનલ ની મોજ કેજી સાહેબ એને અમે એટલું કી કદાય અમે નહીં બોલીએ પણ અમારા ગોખલાની મહેલમાં અમારું ધર્મ બેઠું છે ને ભાઈ જય માતાજી અમારા બાપ દાદાનો વ્યવહાર અમારા ગોખલાની મહેલમાં બેઠું છે ને ઈ એક વખત આવશે હો મેલડી આવશે બાપ સાહેબ ગેલાની બારા નીકળતા અહીં બારા નીકળવી ત્યાં જો મેલડી નો પહોંચી જાય તેની તો ઘણા મેલડી જેવું ધર્મ ન કહેવાય બાપ જય માં મેલડી સંજયભાઈ રાવળ મારો કાયમી માટે કહે છે ગમે સ્ટેજ માં બોલે છે કે કોઈ પાસે માલ હોય ને તો એનો માલનો પાવર હોય રૂપિયાનો પાવર હોય કોઈ ખાખી લુગડું હોય ને ખાખી લુગડાનો પાવર હોય એ કોકને વાહે રાજકારણનું પડખું હોય તો એને એનો પાવર હોય પણ સાહેબ આયમ તો મેલડી વાળા આ દુનિયાની માલિકા અમને અમારી મેલડીનો પાવર છે ભાઈ જય માં મેલડી અમે તો મેલડી વાળા અમને અમારી મેલડીનો પાવર અને કદાચ એનું નામ લઈને ગમેના નીકળી જાય અરે ખામડા ગમેના નીકળી જાય પણ ઘરે તો મારી મેલડી બોલાડી દે બાબા એ હા ટાઈગર બટુક આ YouTube ચેનલ ની મોજ टाइगर बटूक आ YouTube चैनल ની મોજ જોગીનો દીકરો જો કાળીંગાનો નાદ કરતો હોય કદાચ રાવણનો દીકરો જો કાળીંગાનો અવાજ કરે ને સાહેબ કદાચ તમારી વસ્તી આરે માતા રોહ લઈ કરાય હાથ લુકની હોળ તાળીને કરાય મારી હુઈગી હોય ને પણ અમારો ભગવા ભેખનો દીકરો છે હાથની મારીમાં ડમર ડાકરે જો કાળીંગાનો નાદ કરે તો મેલડી જાગે નહીં ને તેથી કા મેલડીમાં ખોટું પડી હોય કા ભલામણા વસ્તીમાં ખોટું પડી હોય બાબા એ કોઈ દીકરો યાદ કરે એ કોઈ દીકરી યાદ કરે એ કદાચ મારા વંશ પરિવારનું 6 મહિનાનું છોકરું યાદ કરે અને એને ખમા નો કોને તો તારી મેલડી નોતી
રમનાર મારી મેલડી ચંદનની મોજ રાવણનો દીકરો ટકોર કરે જો માતા નો આવે ને રાવણનો દીકરો ટકોર કરે ને માતા નો આવે ને તો એ તમારા કાંડેથી તમારી માતા કઈક ઉડણ થઈ ગઈ હોય જોગીનો દીકરો ખાલી અવાજ કરે હે અને માંડવાની માલપા જો માતા લઈને આવ્યા હોય ઓલા ગામના સીમાડે મેલીને આવ્યા હોય તો એની માતાથી આંકડો નો મરાય એટલો અમને પાવર પણ ભલામણા પછી ચામુંડા ખોડિયાર મેલડી ગમે ઈ ધર્મનો ભૂવો હોય રાવણનો દીકરો અવાજ કરે તો માતાનો આંકડો ન આવે એ બધું તમારી દેવીની કમાઈમાં ખોટું હોય આ ટાઈગર બટુક આ યુટ્યુબ ચેનલની મોજ યુટ્યુબ ચેનલની મોજ એ હા કોબરા પકડવાની ચેનલની મોજ